Hello everyone. Today I am going to discuss with you about the heterospory. In unit number 4, pteridophyte, we have studied about the Selaginella and Adiantum. Both are pteridophytes plant. In pteridophytes, there are gametophytic phase and sporophytic phase are two types of phases. In both phases, the sporophytic phase is dominant in the whole life and gametophytic phase is recessive. The second subtopic of the unit is heterospory and seed habitat. Today we will study about the heterospory. So the question is, what is heterospory? The phenomenon of development of two types of spore by the same species is known as heterospory. The phenomenon of the development of two types of spore. બરાબર, આપણે જે અત્યાર સુધીમાં જે એડિયન્ટમ અને સેલેજિનેલા બે ભણ્યા તો એમાં શું હતું કે બે ટાઈપના સ્પોર હતા. એમાંથી આપણે જે નાના સ્પોર હોય જેની સાઇઝ છે એ સ્મોલ હતી, નાના સ્પોર હોય એને આપણે શું કહેતા? મેલ ગેમેટોફાઇટ અથવા તો માઇક્રોસ્પોર્સ. અને જે મોટા સ્પોર્સ હોય જેની સાઇઝ છે એ મોટી હોય એને શું કહેતા આપણે? ફિમેલ ગેમેટોફાઇટ અથવા તો મેગાસ્પોર્સ. ધ ફિનોમિનન ઓફ ડેવલપમેન્ટ ઓફ ટુ ટાઈપ્સ ઓફ સ્પોર. બરાબર, એક બધા જે સ્પોર છે એક સરખા હોય તો એને શું કહેવાય? હોમોસ્પોરી. હોમો એટલે સેમ અને સ્પોર્સ એટલે સ્પોર્સ. પણ જો ડિફરન્ટ ટાઈપના સ્પોર્સ હોય તો એને શું કહેવાય? હેટેરોસ્પોરી. ટુ ટાઈપ્સ ઓફ સ્પોર. હવે બે ટાઈપના સ્પોર આપણે અત્યાર સુધીમાં જોઈએ. એમાં બે ટાઈપમાં કેવા ટાઈપ, કેવી રીતે અલગ પડે બે? ડિફરન્ટ ઇન સાઇઝ. બરાબર, એની બેની જે સાઇઝ છે એ પણ ડિફરન્ટ હોય. સ્ટ્રક્ચર ઇઝ ઓલ્સો ડિફરન્ટ. જે બેના જે સ્ટ્રક્ચર છે એ પણ ડિફરન્સ હોય અને ફંક્શન ઇઝ ઓલ્સો ડિફર ફ્રોમ ઇચ અધર. બેની સાઇઝ, સ્ટ્રક્ચર અને ફંક્શન એ ત્રણેય છે જે એ અલગ છે તો એને શું કહેવાય? હેટેરોસ્પોરી. બરાબર, બે ટાઈપના સ્પોર્સ છે. બે ટાઈપના સ્પોર્સમાં એની જે સાઇઝ છે, શેપ છે અને સ્ટ્રક્ચર છે. સાઇઝ, શેપ, સ્ટ્રક્ચર અને ફંક્શન બધું શું છે? અલગ છે તો એને શું કહેવાય? હેટેરોસ્પોરી. હવે આવી હેટેરોસ્પોરી ક્યારે કન્સિડર કરવામાં આવે? કે જ્યારે એક જ સ્પીસીસમાં હોય, સેમ સ્પીસીસમાં હોય. બરાબર, સ્પીસીસ અને જીનસ, જાતિ અને જીનસ એન્ડ સ્પીસીસ. જીનસ એટલે જાતિ અને સ્પીસીસ એટલે પ્રજાતિ. જ્યારે સિંગલ સ્પીસીસમાં કોઈ પણ એક સ્પીસીસમાં બે અલગ અલગ ટાઈપના સ્પોર્સ છે એ જોવા મળતા હોય. કેવી રીતે અલગ પડે? તો કે સાઇઝમાં ડિફરન્સ હોય, સ્ટ્રક્ચરમાં ડિફરન્સ હોય અને બેના ફંક્શનમાં પણ ડિફરન્સ હોય. બરાબર, તો એને શું કહેવાય? હેટેરોસ્પોરી. હવે આપણે અત્યાર સુધીમાં જે સેલાજિનેલા અને એડિયન્ટમ બે ભણ્યા તો એમાં શું હતું કે માઇક્રોસ્પોર્સ હતું અને મેગાસ્પોર્સ હતા. તો માઇક્રોસ્પોર વિચ ડેવલપ ઇન મેલ ગેમેટોફાઇટ એન્ડ મેગાસ્પોર વિચ ડેવલપ ઇન ફિમેલ ગેમેટોફાઇટ. આવા જે બે ટાઈપના જે સ્પોર પ્રોડ્યુસ થાય એને શું કહેવાય? હેટેરોસ્પોરી. હેટેરો મીન્સ ડિફરન્ટ, અલગ, અને હોમો મીન્સ સેમ. The phenomenon of the development of two types of spore by the same species is known as heterospory. બે ટાઈપના સ્પોર બાય ધ સેમ સ્પીસીસ એને શું કહેવાય? હેટેરોસ્પોરી. Heterospory has been well debated and interesting topic because of its impact on the origin of seeds. હવે આપણે જ્યારે પ્રિમિટિવ પ્લાન્ટ્સની વાત કરતા હોઈએ, પ્રિમિટિવ પ્લાન્ટ્સ એટલે જે આલ્ગી છે, બ્રાયોફાઇટ છે એન્ડ ટેરિડોફાઇટ છે. બરાબર, ફંજાઈ છે એને આપણે પ્લાન્ટમાં કન્સિડર નથી કરતા બિકોઝ ઇટ ડઝન્ટ હેવ ક્લોરોપ્લાસ્ટ. એટલે જ્યારે આપણે પ્લાન્ટની વાત કરતા હોય અને પ્રિમિટિવ પ્લાન્ટની વાત કરતા હોય ત્યારે આપણે આલ્ગી, બ્રાયોફાઇટ્સ અને ટેરિડોફાઇટ્સની વાત કરી. બરાબર, બ્રાયોફાઇટ્સનું બીજું નામ શું છે? મોસિસ. અને ટેરિડોફાઇટ્સનું બીજું નામ છે ફન. જ્યારે બ્રાયોફાઇટ, ટેરિડોફાઇટ અને આલ્ગી એ ત્રણેયની વાત કરતા હોય એ ત્રણેયમાં આપણે શું જોવા મળે? સ્પોર્સ જોવા મળે. બરાબર, એમાં જે રિપ્રોડક્શન થાય તો એ કેનાથી થાય? સ્પોર્સથી થાય.
એના પછી જિમ્નોસ્પર્મ અને એન્જિયોસ્પર્મ આવે. જિમ્નોસ્પર્મ અને એન્જિયોસ્પર્મ છે એ શું છે? વેલ ડેવલપ પ્લાન્ટનો ગ્રુપ છે, બરાબર. જિમ્નોસ્પર્મ અને એન્જિયોસ્પર્મ વેલ ડેવલપ પ્લાન્ટનું ગ્રુપ છે. તો એમાં શું ડેવલપ થાય? સીડ ડેવલપ થાય. પ્રિમિટિવ પ્લાન્ટ્સમાં એનો મિનિંગ એવો થયો કે જે પ્રિમિટિવ પ્લાન્ટ્સ છે એ પ્રિમિટિવ પ્લાન્ટ્સમાં સ્પોર ડેવલપ થાય, અને જે વેલ ડેવલપ પ્લાન્ટ છે એમાં શું ડેવલપ થાય? સીડ ડેવલપ થાય. એનો મિનિંગ એના ઉપરથી જે સાયન્ટિસ્ટ છે એણે એ લોકોએ રિસર્ચ કર્યું, અને એની ઉપરથી એમને એવી ખબર પડી કે જે સ્પોર્સ છે એમાંથી જ સીડનું ઓરિજિન થયું છે, બરાબર. જે સ્પોર્સ છે એમાંથી સીડનું ઓરિજિન થયું છે. So heterospory, it is well debated and interesting topic because the scientists because of its impact on the origin of seed. Amongst the bryophytes, only Micrometrium, a moss, shows some amount of heterospory by producing small large spores. Otherwise, the group as such predominantly homosporous. હવે જે મોસ્ટલી બ્રાયોફાઇટ્સ હોય, બરાબર, જેને આપણે શું કહીએ? મોસિસ. મોસ્ટલી બ્રાયોફાઇટ્સ છે એ બ્રાયોફાઇટ્સમાં કેવા ટાઈપના સ્પોર્સ ડેવલપ થતા હોય? એક સરખા. બધા જે સ્પોર્સ છે એની સાઇઝ, એનો શેપ, એનું ફંક્શન અને એનું સ્ટ્રક્ચર બધું એક સરખું હોય. જ્યારે ટેરિડોફાઇટ્સની વાત કરીએ ત્યારે ટેરિડોફાઇટ્સમાં બે અલગ અલગ ટાઈપના સ્પોર્સ હોય. મેલ જે સ્પોર્સ હોય એને આપણે શું કહીએ? માઇક્રોસ્પોર. અને ફિમેલ સ્પોર્સ હોય એને શું કહેવાય? મેગાસ્પોર્સ. આવી રીતે બે અલગ અલગ ટાઈપના સ્પોર ડેવલપ થાય અને હેટ્રોસ્પોરી કહેવાય. હવે બ્રાયોફાઇટ્સમાં શું હોય કે બ્રાયોફાઇટ્સમાં એક જીનસ છે માઇક્રોમિટ્રિયમ. ઓકે, બ્રાયોફાઇટ્સની જીનસ છે માઇક્રોમિટ્રિયમ. માઇક્રોમિટ્રિયમ છે એમાં જ એકમાં હેટ્રોસ્પોરી જોવા મળે છે. ઓકે, માઇક્રોમિટ્રિયમ છે ઇટ ઇઝ a genus of moss shows some amount of heterospory. ઓકે, એમાં શું જોવા મળે? આપણને હેટ્રોસ્પોરી જોવા મળે. સ્મોલ એન્ડ લાર્જ સ્પોર્સ, બરાબર. એમાં હેટ્રોસ્પોરી જોવા મળે. એટલે હેટ્રોસ્પોરી આપણે કેવી રીતે ડિફાઇન કરી શકીએ? તો કે એના જે સ્પોર્સ હોય ને એની જે સાઇઝ છે એ અલગ અલગ હોય. એમાં અડધા જે સ્પોર્સ છે એ કેવા હોય? સ્મોલ હોય. અને થોડાક અમથા જે સ્પોર્સ છે એ કેવા હોય? લાર્જ સ્પોર્સ હોય. બાકીના જે બધા બ્રાયોફાઇટ્સ છે એ બધા બ્રાયોફાઇટ્સમાં જે સ્પોર્સ છે એની સાઇઝ, એનો શેપ, એનું સ્ટ્રક્ચર અને એનું ફંક્શન એ બધા સેમ જ હોય. ઓનલી માઇક્રોમિટ્રિયમ છે બ્રાયોફાઇટ્સમાં, એમાં જ ખાલી સિંગલ હેટ્રોસ્પોરી જોવા મળે. બાકીના જે બધા બ્રાયોફાઇટ્સ છે એમાં આપણે હોમોસ્પોરી, એટલે બધા જે સ્પોર્સ છે એ એક સરખા જોવા મળે. નાઉ this image shows the two different types of spores. Okay, now this is the sporophyte. Okay, આ જે છે એ સ્પોરોફાઇટ છે. સ્પોરોફાઇટ છે એમાંથી બે ટાઈપના સ્પોર ડેવલપ થાય, બરાબર. એમાંથી બે ટાઈપના સ્પોર ડેવલપ થાય. એમાં મિયોસિસ થાય. મિયોસિસ થાય એટલે એક સેલમાંથી કેટલા સેલ બને? 4 સેલ બને. ઓકે, મિયોસિસ થાય એટલે અર્ધીકરણ જેને આપણે કહીએ. મિયોસિસમાં એક સેલમાંથી 4 સેલ બને, પણ અહીંયા બે જ બતાવેલા છે. જ્યારે સ્પોરોફાઇટમાંથી બે અલગ અલગ ટાઈપના સ્પોર્સ, બરાબર. તમને અહીંયા અડધા બે સ્પોર્સ છે એ કેવા? ગ્રીન કલરના દેખાય છે, અને બે સ્પોર છે એ કેવા દેખાય છે? વ્હાઇટ કલરના સ્પોર દેખાય છે. આ છે એ ગ્રીન કલરના સ્પોર્સ છે અને આ છે એ વ્હાઇટ કલરના સ્પોર્સ છે. એને આપણે ફોર એક્ઝામ્પલ આ ગ્રીન કલરના સ્પોર છે એ મેલ ગેમેટ છે અને વ્હાઇટ કલરના સ્પોર છે એ ફિમેલ ગેમેટ છે. બેયનું ફ્યુઝન થાય અને શું બને? ઝાયગોટ બને, અને એમાંથી શું બને? સ્પોરોફાઇટ ફેઝ છે એ પાછું જનરેટ થાય. એટલે બે અલગ અલગ ટાઈપના જે સ્પોર છે. ઓકે, આ જે છે એ વ્હાઇટ છે અને આ જે છે એ ગ્રીન છે. ધીસ ઇઝ ઓનલી ફોર અન્ડરસ્ટેન્ડિંગ. આ જે સ્પોર છે એ ગ્રીન કલરના છે, આ જે એ વ્હાઇટ કલરના છે. તો બે અલગ અલગ છે. એના જે શેપ છે, એની જે સાઇઝ છે, એનું સ્ટ્રક્ચર અને એનું ફંક્શન બધું જ કેવું હોય? એકબીજાથી અલગ હોય. તો આને શું કહેવાય? હેટ્રોસ્પોરી. Okay, now the importance of heterospory. But
before we understand the importance of heterospory, we need to understand the origin of heterospory. It is said that heterospory originated due to the reduction of spore in some sporangia. હવે કોઈ પણ સ્પોરેન્જિયા હોય, સ્પોરેન્જિયા કોને કહેવાય? આ જે સ્ટ્રક્ચર છે ને, આ સ્ટ્રક્ચર આને શું કહેવાય? સ્પોરેન્જિયા કહેવાય. આ જે સ્ટ્રક્ચર છે એ બ્રેક થાય એટલે એની અંદર ઘણા બધા સ્પોર્સ હોય. ઓકે, થાઉઝન્ડ્સ ઓફ સ્પોર્સ હોય ઘણી વખત. તો હવે જે સ્પોરેન્જિયા છે એ સ્પોરેન્જિયા, હવે હેટ્રોસ્પોરી છે એનું ઓરિજિન કેવી રીતે થયું? તો કે એવું માનવામાં આવે છે કે હેટ્રોસ્પોરી ઇઝ ઓરિજિનેટેડ ડ્યુ ટુ ધ રિડક્શન ઓફ સ્પોર નંબર ઇન સમ સ્પોરેન્જિયા. હવે ઘણા બધા એવી સ્પીસીસ છે ટેરિડોફાઇટ્સની કે બ્રાયોફાઇટ્સની, એમાં શું થયું કે જે સ્પોરના જે નંબર હોય ને, એક સ્પોરેન્જિયા હોય એમાં ફોર એક્ઝામ્પલ 75 સ્પોર્સ હોય, બરાબર, બટ ડ્યુ ટુ સમ રીઝન there are only 50 spores are developed, બરાબર. પહેલાં એમાં કેટલા, જનરલી એમાં 75 સ્પોર્સ ડેવલપ થતા હોય, પણ અમુક એવા રીઝનથી, એ રીઝન છે ને એમાં ઘણા બધા જે ઘણા બધા જે એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ છે એ અફેક્ટ કરતા હોય. તો એવા રીઝનથી શું થાય કે જે સ્પોરના નંબર છે ને ઘટી ગયા. 75 જનરલી સ્પોર્સ છે ડેવલપ થતા, એની જગ્યાએ 50 જ ડેવલપ થયા. The remaining spores in this sporangia increased in size because of the availability of the more nutrition. હવે એને ન્યુટ્રિશન તો એટલું જ મળવાનું છે જેટલું 75 સ્પોરને ડેવલપ થવા માટે જેટલું ન્યુટ્રિશન જોઈએ એટલું જ જે 50 સ્પોર છે એને ડેવલપ થવા માટે ન્યુટ્રિશન જોઈએ. તો એ જે ન્યુટ્રિશન છે એ જે 75નું ન્યુટ્રિશન છે એ 50 સ્પોર્સને મળી ગયું. તો એનો મતલબ એવો થયો કે જે સ્પોર છે એને જેટલું જોતું હતું એના કરતાં એને વધારે ન્યુટ્રિશન મળી ગયું. એને લીધે એની જે સાઇઝ છે એ મોટી થઈ ગઈ. ઓકે, આ એક એવું માન્યતા છે. It is said that the heterospory is originated due to the reduction of spore number in some sporangia. The remaining spores in this sporangia increased in size because of the availability of more nutrition. This is the origin of heterospory. Now, importance of heterospory. Because the microspores give rise to the microgametophyte bearing male sex organ, and megaspore develop into megagametophyte having female sex organs. It is quite clear that differentiation in size of the spore is directly related to differentiation of sex of the gametophyte. હવે આપણે જ્યારે ટેરિડોફાઇટ્સ ભણ્યા તો ટેરિડોફાઇટ્સમાં આપણે હંમેશા એવું કીધું કે જે નાના સ્પોર્સ છે, બરાબર, જ્યારે આપણે ફર્સ્ટ સેમેસ્ટરમાં ટેરિડોફાઇટ્સ પણ ભણ્યા અને આ સેમેસ્ટરમાં થર્ડમાં પણ ભણીએ છીએ, તો આપણે હંમેશા એવું કીધું છે કે જે સ્પોર્સની સાઇઝ નાની હોય એ મેલ ગેમેટોફાઇટ અને જે સ્પોર્સની સાઇઝ મોટી હોય એ ફિમેલ ગેમેટોફાઇટ. That means it is quite clear that differentiation in size of the spore, જે સ્પોરની સાઇઝ છે એમાં જે ડિફરન્શિએશન થાય ઇઝ ડિરેક્ટલી રિલેટેડ ટુ ધ ડિફરન્શિએશન ઓફ ધ સેક્સ ઓફ ગેમેટોફાઇટ. જેમ સાઇઝ જેવી રીતે સાઇઝ છે એ ડિફરન્ટ છે, ઓકે, તો એ તરત અફેક્ટ કરે કે એ તરત આપણે એવું ક્લિયર કરે કે જે સાઇઝ છે ઇટ ઇઝ રિલેટેડ ટુ ધ સેક્સ ઓફ ધ ગેમેટોફાઇટ, બરાબર. જો નાની સાઇઝ હોય તો મેલ ગેમેટોફાઇટ અને મોટી સાઇઝ હોય તો ફિમેલ ગેમેટોફાઇટ. Therefore, heterospory is expression of sex determination in plant. એને લીધે એવું ક્લિયર થાય કે જે હેટ્રોસ્પોરી ઇઝ એક્સપ્રેશન ઓફ સેક્સ ડિટર્મિનેશન ઇન પ્લાન્ટ, બરાબર. However, none of the heterosporous pteridophytes are reported to have sex chromosome according to the Lewis and John. માઇક્રોસ્પોર છે એ મેલ ગેમેટોફાઇટને જનરેટ કરે અને મેગાસ્પોર છે ઇટ ગીવ રાઇઝ ટુ ફિમેલ ગેમેટોફાઇટ. So it is quite clear that differentiation in size is directly related to the
sex directly related to the sex of gametophyte. એટલે જે હેટ્રોસ્પોરી છે એ સીધું જે સેક્સ ડિટર્મિનેશન એટલે જે કયા ટાઈપનું જે ઓર્ગન છે એ સીધું આપણે પ્લાન્ટમાં આઈડેન્ટિફાઈ કરાવે. ઓકે, હવે આવું બધું આપણે નક્કી કરી લીધું કે મેલ ગેમેટોફાઇટ છે એ નાના હોય, ફિમેલ ગેમેટોફાઇટ છે એ મોટા હોય. ઓકે, પણ જ્યારે હેટ્રોસ્પોરસ ટેરિડોફાઇટ આ રિપોર્ટેડ ટુ, હવે બે સાયન્ટિસ્ટ હતા, લેવિસ એન્ડ જોન. એ બે એનું જે સેક્સ ક્રોમોઝોમ, એના જે આ જે સ્પોર્સ છે એ સ્પોર્સમાં એણે એવું ડિટરમાઇન કર્યું અને એવું રિપોર્ટ કર્યું કે એમાં કોઈ સેક્સ ક્રોમોઝોમ છે જ નહીં. None of the heterosporous pteridophyte are reported to have sex chromosome. ઓકે, આવું આપણે નક્કી કર્યું, પણ આ બે જે સાયન્ટિસ્ટ છે એણે એવું રિપોર્ટ કર્યું કે એમાં સેક્સ ક્રોમોઝોમ છે એ છે જ નહીં. In homosporous genera, sex determination is observed in the gametophytic stage. However, in plants showing heterospory is observed in sporophytic stage because spores of different types develop in different types of sporangia, and the sporangia develop on sporophytic plant body. Looking into details, the development of Selaginella, it becomes clear that sex determination starts during the sporogenesis. હવે જ્યારે હોમોસ્પોરસ એટલે એવા સ્પોર્સ કે જે બધા સરખા છે. ઓકે, જે હોમોસ્પોરસ જીનસ છે પ્લાન્ટની, એમાં સેક્સ ડિટર્મિનેશન કરવું હોય તો ક્યારે ખબર પડે કે જ્યારે એ સ્પોર છે એમાંથી ઝાયગોટ બને, અને ઝાયગોટમાંથી જ્યારે એ ગેમેટોફાઇટમાં કન્વર્ટ થાય, ગ્રો થાય અને ગેમેટોફાઇટિક સ્ટેજમાં પહોંચે, ત્યારે આપણે એનું સેક્સ ડિટર્મિનેશન કરી શકીએ. પણ એવા પ્લાન્ટ કે જે હેટ્રોસ્પોર છે, એમાં શું થાય કે સ્પોરોફાઇટિક સ્ટેજમાં પણ જે એનું સેક્સ ડિટર્મિનેશન છે એ કરી શકાય. સ્પોરોફાઇટિક સ્ટેજમાં પણ આપણને ખબર પડી જાય કે આ જે છે એ મેલ ગેમેટોફાઇટ છે કે ફિમેલ ગેમેટોફાઇટ છે. જ્યારે હોમોસ્પોરસ પ્લાન્ટ છે ને એમાં આપણે રાહ જોવી પડે કે જ્યારે ગેમેટોફાઇટ જનરેટ થાય, જ્યારે સ્પોર છે એ શું થાય કે ડેહિસ્ક થાય અને એમાંથી ઝાયગોટ બને, ઝાયગોટમાંથી એમ્બ્રિયો બને, ઝાયગોટમાંથી શું બને, ગેમેટોફાઇટિક સ્ટેજમાં સીધું કન્વર્ટ થાય. તો આવું કેમાં થાય, ત્યારે જે સેક્સ ડિટર્મિનેશન કરવું હોય તો હોમોસ્પોરસ જેનસમાં જ્યારે ગેમેટોફાઇટિક સ્ટેજ હોય ત્યારે ખબર પડે કે આ માઇક્રોસ્પોર હતું કે મેગાસ્પોર હતું. પણ જ્યારે એવા પ્લાન્ટની આપણે વાત કરીએ છીએ કે જે હેટ્રોસ્પોરી બતાવે છે, એમાં શું થાય કે જ્યારે સ્પોરોફાઇટિક સ્ટેજ હોય કે સ્પોરેન્જિયા ડેવલપ થતા હોય, એવા જ એ જ ટાઈમે આપણને ખબર પડી જાય કે આ મેલ ગેમેટોફાઇટ છે કે ફિમેલ ગેમેટોફાઇટ છે. So it becomes clear that the sex determination start during the sporogenesis. જ્યારે સ્પોરનું ડેવલપ થતું હોય, ઓકે, સ્પોરોજીનેસિસ, ડેવલપમેન્ટ ઓફ સ્પોરોજીનેસિસ થતું હોય ત્યારે સેક્સ ડિટર્મિનેશન છે એ ખબર પડી જાય. Because of heterospory, the plant becomes free to grow in varied environmental condition instead of only in aquatic surrounding. It perhaps happened during the course of development. હવે આ હેટ્રોસ્પોરી છે તો એનો ફાયદો શું છે? તો હેટ્રોસ્પોરીના લીધે આપણે જે જોઈએ છે કે બ્રાયોફાઇટ્સ છે અને આલ્ગી છે એ મોસ્ટલી એક્વેટિક સ્પીસીસ છે. ઓકે, બ્રાયોફાઇટ્સ અને આલ્ગી આર એક્વેટિક સ્પીસીસ. જો વોટર ન હોય તો એ સર્વાઈવ જ ન કરી શકે. પણ ટેરિડોફાઇટ્સ છે એવા પ્લાન્ટ છે કે જે વોટર છે એ આપણે એવું કહી શકીએ કે જે ફર્સ્ટ લેન્ડ પ્લાન્ટ છે. બ્રાયોફાઇટ છે એને આપણે એવું શું કીધું, ફર્સ્ટ લેન્ડ પ્લાન્ટ છે. ટેરિડોફાઇટ છે એ કેવા છે, ફર્સ્ટ વાસ્ક્યુલર પ્લાન્ટ છે. તો બ્રાયોફાઇટ છે એમાં હોમોસ્પોરી જોવા મળે. બ્રાયોફાઇટ્સ છે એમાં જ્યારે રિપ્રોડક્શન થાય ત્યારે રિપ્રોડક્શનમાં વોટર છે એની રિક્વાયરમેન્ટ છે. એટલે જ્યારે મોઇસ્ટ કન્ડિશન હોય ને ત્યારે ડેવલપ થાય. પણ ટેરિડોફાઇટ્સ છે ને ડેઝર્ટ કન્ડિશનમાં ડેવલપ થાય. એવું આપણે કેમાં જોયું, સેલાજીનેલા છે કે સેલાજીનેલા છે એ ડ્રાય કન્ડિશનમાં પણ ડેવલપ થાય છે. તો જે હેટ્રોસ્પોરી છે એને લીધે આ શક્ય બન્યું છે કે એને હેટ્રોસ્પોરીને લીધે પ્લાન્ટ છે એ ગમે ત્યાં ગ્રો થઈ શકે. ઓકે,
plant is free to grow in the different environmental condition instead of only aquatic surrounding. જ્યાં એવું નથી કે જ્યાં પાણી છે ત્યાં જ આવા પ્લાન્ટ ગ્રો થઈ શકે, પણ જ્યાં પાણી નથી ત્યાં પણ આવા જે હેટ્રોસ્પોરી કન્ડિશનવાળા પ્લાન્ટ છે એ ગ્રો થઈ શકે. Heterospory is important because it ultimately leads to the seed development. Heterospory છે એટલા માટે પણ ઇમ્પોર્ટન્ટ છે because it ultimately હેટ્રોસ્પોરીમાંથી જ સીડ છે એ ડેવલપ થાય છે, એટલા માટે એ ઇમ્પોર્ટન્ટ છે. Because of heterospory, the gametophytic tissue is reduced and its reduction in its endosporic nature. હેટ્રોસ્પોરીના લીધે જે ગેમેટોફાઇટિક ટિશ્યુ છે એ શું થાય, રિડ્યુસ થાય. ગેમેટોફાઇટમાં જે ટિશ્યુ ડેવલપ થાય એ ઓછી ડેવલપ થાય. ઓકે, partial or sometimes complete retention of megasporangium and female gametophyte on sporophyte also takes place. Heterosporous plant shows reduction in their megaspores and number of the male gametes. આપણે એવું કીધું જ્યારે ઓરિજિન ઓફ હેટ્રોસ્પોરી કીધું ને ત્યારે આપણે એવું કીધું કે જેટલા સ્પોરેન્જિયામાં સ્પોર ડેવલપ થાય તો એના કરતાં ઓછા નંબરમાં ડેવલપ થાય. હવે હેટ્રોસ્પોરસ પ્લાન્ટ છે ને એમાં શું થાય કે જે મેગાસ્પોર છે, મેગાસ્પોર એટલે ફિમેલ ગેમેટોફાઇટ, એના જે નંબર છે રિડક્શન ઇન ધેર મેગાસ્પોર્સ એન્ડ નંબર ઓફ મેલ ગેમેટ્સ. ઓકે, એના જે મેગાસ્પોર અને માઇક્રોસ્પોર છે એના જે નંબર છે એમાં શું થાય, બેયના જે નંબર છે એ ઘટે. ઓલ ધીસ કેરેક્ટર શોઝ ટેન્ડન્સી ટુવર્ડ ધ સીડ હેબિટ. આ બધા કેરેક્ટર્સ છે ને એ સીડની જે હેબિટ છે, સીડ છે એને રિલેટ કરે એવા છે, એટલા માટે એવું માનવામાં આવે છે કે સ્પોર્સમાંથી સીડ છે એ ડેવલપ થયા છે. ઇન હેટ્રોસ્પોરસ પ્લાન્ટ, ફોર એક્ઝામ્પલ સેલાજિનેલા, the megaspores having female gametophyte derives its nourishment from food made by the sporophyte. હેટ્રોસ્પોરસ પ્લાન્ટ છે એમાં શું થાય કે જે મેગાસ્પોર છે, કે જે મેગાસ્પોર એટલે કે જે ફિમેલ ગેમેટોફાઇટ છે એવા સ્પોર્સ, એ કેમાંથી નરિશમેન્ટ, એ જે પોતાનું ફૂડ છે એનું જે નરિશમેન્ટ છે એ કેમાંથી લે, સ્પોરોફાઇટમાંથી. ઓકે, જેમાંથી ડેવલપ થયું હોય સ્પોરોફાઇટ ત્યાંથી એનું જે નરિશમેન્ટ અને ફૂડ છે એ ત્યાંથી મેળવે. Therefore, it remains independent from such external factors which may normally prove hindrance in growth of free living gametophyte. એટલા માટે જે ફિમેલ ગેમેટોફાઇટ છે એ શું રહે, ઇન્ડિપેન્ડન્ટ, ઇટ બિકમ્સ ઇન્ડિપેન્ડન્ટ એન્ડ શોઝ એન્ડ વિચ ઇઝ નોર્મલી પ્રૂવ. એ જે છે એ શું થાય કે હેટ્રોસ્પોરસ પ્લાન્ટ છે એમાં જે ફિમેલ ગેમેટોફાઇટ છે એ ફિમેલ ગેમેટોફાઇટ છે એ ઇન્ડિપેન્ડન્ટ હોય. એક્સટર્નલ ફીચર્સ, એક્સટર્નલ ફેક્ટર્સ છે એને બહુ અફેક્ટ ન કરે, કેમ કે એનું જે નરિશમેન્ટ અને ફૂડ છે એ કેમાંથી મેળવે, સ્પોરોફાઇટ પ્લાન્ટમાંથી મેળવે. Heterospory has been of considerable importance because of its bearing on the evolution of seed. હેટ્રોસ્પોરી છે એ કન્સિડરેબલ ઇમ્પોર્ટન્ટ છે. વાય ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ? બિકોઝ ઓફ એવું માનવામાં આવે છે કે પહેલાં કેવા સ્પોર જોવા મળતા, હોમોસ્પોર્સ. ઓકે, એમાંથી શું થયું, જેમ જેમ ડેવલપમેન્ટ થયું, જેમ જેમ ઇવોલ્યુશન થયું એમાંથી હેટ્રોસ્પોર જોવા મળ્યા, અને એમાંથી ઇવોલ્યુશન થયું અને શું જોવા મળે, સીડ જોવા મળે. વોટ ઇઝ ડિફરન્સ બિટવીન સીડ એન્ડ સ્પોર્સ? તો સીડ છે એ કેમાં જોવા મળે, તો કે જિમ્નોસ્પર્મ અને એન્જિયોસ્પર્મ્સમાં જોવા મળે. અને જે સ્પોર છે એ કેમાં જોવા મળે, મોસિસ અને ફર્ન્સમાં. ઓકે, બ્રાયોફાઇટ્સ અને ટેરિડોફાઇટ્સમાં. સીડ છે એને જર્મિનેટ થવા માટે વોટરની રિક્વાયરમેન્ટ ન હોય, અને જે સ્પોર્સ છે ઇટ નીડ્સ વોટર ફોર રિપ્રોડક્શન. જે સ્પોર્સ છે આપણે એવું કહીએ કે જે સ્પોર છે એમાંથી મેલ સ્પોર્સ હોય, માઇક્રોસ્પોર્સ હોય, એને ફ્લેજેલા હોય, અને ફ્લેજેલાને લીધે એ ફિમેલ ગેમેટોફાઇટ સુધી કે આર્ચીગોનિયમ સુધી મૂવમેન્ટ કરી અને આર્ચીગોનિયમ સુધી પહોંચે. તો એ મૂવમેન્ટ માટે એને ફ્લેજેલા તો છે જ, ફ્લેજેલા પ્લસ એને વોટરની પણ રિક્વાયરમેન્ટ છે, જ્યારે સીડને કોઈ વોટરની રિક્વાયરમેન્ટ નથી. ઓકે, સીડના ડેવલપમેન્ટ માટે કે રિપ્રોડક્શન માટે વોટરની રિક્વાયરમેન્ટ નથી. સીડ કેન લીવ એનીવેર,
અને જે સ્પોર્સ છે it must live near the water. These are the difference between the seeds and spores. Seed is protected by seed coat. Seed છે એની આજુબાજુમાં seed coat હોય, okay, and it protects seed from the external environmental condition and external environmental features. No protection from the harsh condition. હવે જે સ્પોર્સ છે એ સ્પોર્સને કોઈ પ્રોટેક્શન ન હોય, એ કોઈ હાર્શ કન્ડિશન કે બહુ એવી ખરાબ એન્વાયરમેન્ટલ કન્ડિશન હોય તો એમાં એ સર્વાઈવ ન કરી શકે, પણ સીડની આજુબાજુમાં સીડ કોટ હોય એના લીધે સીડ છે એ શું થાય, સર્વાઈવ કરી શકે. ઇટ પ્રોવાઇડ્સ ફૂડ સોર્સ ટુ ધ એમ્બ્રિયો. હવે જે સીડ છે એમાં આપણે સીડમાં શું હોય, એન્ડોસ્પર્મ હોય, ઓકે. એન્ડોસ્પર્મ છે એ શું કરે, ફૂડ છે એ પ્રોવાઈડ કરે એમ્બ્રિયોને, કે જે ઝાયગોટમાંથી શું બને, એમ્બ્રિયો બને. અને એમ્બ્રિયો છે એને જે ફૂડ છે એ કોણ પૂરું પાડે, સીડ નો જે એન્ડોસ્પર્મ હોય એ પૂરો પાડે. જ્યારે સ્પોર્સમાંથી જે પ્લાન્ટ ડેવલપ થાય એમાં આપણે એવું કહીએ કે જે ગેમેટોફાઇટિક સ્ટેજ ડેવલપમેન્ટ થાય, ગેમેટોફાઇટિક સ્ટેજનું ડેવલપમેન્ટ થાય ને જ્યારે બ્રાયોફાઇટ્સ અને ટેરિડોફાઇટ્સમાં, તો એમાં ક્લોરોપ્લાસ્ટ હોય. વાય ક્લોરોપ્લાસ્ટ પ્રેઝન્ટ હોય, શું કામ એવું હોય, કેમ કે એમાં કોઈ એન્ડોસ્પર્મ કે એમાં સીડની જેમ કોઈ ફૂડ કે એવું રાખેલું ન હોય એને કે જેમાંથી નરિશમેન્ટ મેળવી શકે. ઇટ મસ્ટ મેક્સ ઇટ્સ ઓન ફૂડ. એને પોતાનું જે ફૂડ છે એ પોતાની જાતે જ બનાવવો પડે, એટલા માટે એમાં ક્લોરોપ્લાસ્ટ છે એ પ્રેઝન્ટ હોય. ઓકે, ધીઝ આર ધ ડિફરન્સ ઓફ સ્પોર્સ એન્ડ સીડ. Seeds are present in gymnosperm and angiosperms, while spores are present in mosses and ferns. Seeds do not water and spores needs water for reproduction. Seeds can live anywhere and spores must live near the water. Seed is protected by seed coat and no protection. Spores do not protected from the harsh environmental condition. Seed provide the food source for the embryo, and in spores new plant must take its own food, okay, by the photosynthesis process. Okay, so these are the heterospory. બે અલગ અલગ ટાઈપના સ્પોર્સ છે એ એને શું કહેવાય, હેટ્રોસ્પોરી કહેવાય, અને જે સેમ ટાઈપના સ્પોર્સ હોય એને શું કહેવાય, હોમોસ્પોરી. હેટ્રોસ્પોરીનું ઓરિજિન શું કામે થયું, તો કે એવું માનવામાં આવે છે કે હેટ્રોસ્પોરી છે એમાં કોઈ એક સ્પોરેન્જિયા છે, એ સ્પોરેન્જિયાની અંદર જેટલા સ્પોર્સ ડેવલપ થતા એના કરતાં ઓછા નંબરમાં ડેવલપ થવા માંડ્યા, એને લીધે જે બાકીનું જે નરિશમેન્ટ છે એ જે એની અંદર જે સ્પોર ડેવલપ થયા છે એને મળે, અને એના લીધે એ નરિશમેન્ટને લીધે વધારે એનું જે ફૂડ અવેલેબિલિટી છે એ વધારે છે, એના માટે એની જે સાઇઝ છે એ અલગ થઈ ગઈ. એને હેટ્રોસ્પોરી છે એની ઉપર એનું જે છે એ સીડનું ઓરિજિન માનવામાં આવે છે. માનવામાં આવે છે કે હેટ્રોસ્પોરીમાંથી જ જે સીડ છે એ ડેવલપ થયા છે. સો ધીસ ઇઝ હેટ્રોસ્પોરી. ઇન નેક્સ્ટ લેક્ચર વી વિલ સ્ટડી અબાઉટ ધી સીડ હેબિટેટ. In seed habitat, sequence of the stages of the origin of seed habit. ઓકે, પહેલાં આપણે શું ભણ્યું કે હેટ્રોસ્પોરી ભણ્યું, હવે આપણે શું ભણશું કે ઓરિજિન ઓફ સીડ. સીડ છે એનું ઓરિજિન કેવી રીતે થાય, અને સીડની હેબિટેટ. ઓકે, થેન્ક યુ.